નમસ્તે મિત્રો, કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ ખેડૂતને છઠ્ઠો હપ્તો 2000 રૂપિયાનો મળવાનો ચાલુ થઈ ગયો છે। ખેડૂત માટે એક સારા સમાચાર છે। લાઈવ તમને હું બતાવીશ કે છઠ્ઠો હપ્તો છે તે મળવાનું ચાલુ થઈ ગયું છે। સાથે સાથે બીજી પણ ખાસ મહત્વની માહિતી, કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ તમે લાભ લ્યો છો તો બીજી પણ મહત્વની માહિતી આપીશ, તો વિડીયોને ખાસ અંત સુધી જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલા વિનંતી છે, કિસાન સમ્માન નિધિ યોજનાને લગતા કંઈ પણ માહિતી મેળવી હોય તો આપણી ચેનલ ઉપર કિસાન સમ્માન નિધિ યોજના કરીને પ્લેલિસ્ટ છે, તેના ઉપર 45 જેટલા વિડીયો છે। કિસાન સમ્માન નિધિ યોજનાને લગતી તમામ માહિતી ત્યાંથી તમને મળી જશે। દેશના લગભગ 10 કરોડ ખેડૂતને આ યોજના હેઠળ લાભ મળે છે। દર વર્ષે 6000 રૂપિયા મળે છે, 2000ના 3 હપ્તા મળે છે અને આ દર વર્ષે મળે છે, એવું નથી એક જ વર્ષ પૂરતા મળે છે। તો આ યોજનાનો ખાસ લાભ લેજો। હજી પણ એવા 4 કરોડ કિસાન છે જે આ યોજનાનો લાભ લેતા નથી। તમે પણ આ યોજનાની પાત્રતા ધરાવતા હોય તો આ યોજનાનો ચોક્કસ લાભ લેજો। હવે જોઈએ કે 2000નો છઠ્ઠો હપ્તો છે તે મળવાનું ચાલુ થઈ ગયું છે, તે કેવી રીતે ચેક કરવું તેમજ બીજી આ યોજનાને લગતી માહિતી મેળવી। મિત્રો, સૌથી પહેલાં તમારા કોમ્પ્યુટર અથવા તો મોબાઈલની અંદર પણ તમે આ રીતે જોઈ શકો છો। ક્રોમ બ્રાઉઝર છે તેને ઓપન કરવાનું છે, ત્યાંથી તમારે ગૂગલ ઉપર જવાનું છે। ગૂગલની અંદર તમારે PM કિસાન સમ્માન નિધિ ટાઈપ કરવાનું છે અથવા તો કિસાન સમ્માન નિધિ ટાઈપ કરશો તો પણ તમારી સામે આ મુજબની લિંક આવી જશે। અહીંયા તમે જોઈ શકો છો pmkisan.gov.in કરીને આ મુજબની લિંક છે, તેના ઉપર ક્લિક કરવાનું છે એટલે કિસાન સમ્માન નિધિની ઓફિશિયલ સાઇટ ઉપર આવી જશો। મિત્રો, અહીંયા પણ આ સાઇટ ઉપર ઘણા બધા ચેન્જીસ થયા છે, હમણાં અપડેટ થઈ છે। આ યોજના હેઠળ તમામ માહિતી અહીંથી મેળવી શકો છો। જો ગુજરાતીમાં તમારે માહિતી જોતી હોય તો અહીં અંગ્રેજી છે, અહીંયાથી ગુજરાતી કરી નાખશો એટલે તમામ માહિતી આ સાઇટની છે તે ગુજરાતીની અંદર થઈ જશે। તમે જોઈ શકો છો આ સ્કીમ વિશે માહિતી આપેલી છે, આ યોજનાનો લાભ કેને નહીં મળે તે આપેલું છે, આ સિવાયના તમામ ખેડૂતને આ યોજનાનો લાભ મળશે, તેમજ આ યોજના વિશે નવું કંઈ જે છે તે અહીં આપેલું છે। હવે જોઈએ કે છઠ્ઠો હપ્તો મળ્યો છે તે કેવી રીતે ચેક કરવો, તો અહીંયા ફાર્મર કોર્નરના તમામ ઓપ્શન છે તેની અંદર તમે અહીંયા જોઈ શકો છો લાભાર્થીની સ્થિતિ કરીને છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે એટલે તમારી સામે આ મુજબના ઓપ્શન ખુલશે। અહીંયા તમે તમારો એકાઉન્ટ નંબર, આધાર નંબર અથવા તો મોબાઈલ નંબર ત્રણેયમાંથી એક ગમે તે એન્ટર કરી દેશો, તેના આધારે તમે ચેક કરી શકશો। અહીંયા હું એક આધાર નંબર એન્ટર કરી આપણે જોઈએ, ત્યારબાદ ગેટ ડેટા ઉપર ક્લિક કરો એટલે સ્ક્રોલ કરી નીચે જશો એટલે અહીંયા જે ખેડૂત છે તેની તમામ ડિટેલ તમને શો થશે। ત્યારબાદ નીચે અહીંયા તમે જોઈ શકો છો પહેલો હપ્તો, બીજો હપ્તો, ત્રીજો હપ્તો, ચોથો, પાંચમો અને છઠ્ઠા હપ્તાની અહીંયા કોલમ એડ થઈ ગઈ છે। પહેલાં 5 હપ્તા સુધી જ હતી, પરંતુ 1 ઓગસ્ટથી છઠ્ઠા હપ્તાની કોલમ એડ થઈ ગઈ છે એટલે કે હપ્તો મળવાનો ચાલુ થઈ ગયો છે। હવે અહીંયા તમે જોઈ શકો છો ખાસ તો એ તમને જે એક જ બેંકની અંદર આ રૂપિયા જમા થાય એવું નથી। અહીંયા તમે જોઈ શકો છો 1 થી 3 હપ્તા છે તે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકમાં જમા થયેલા છે, ચોથો હપ્તો છે તે HDFC બેંકની અંદર જમા થયેલો છે અને પાંચમો હપ્તો છે FTO જનરેટ છે એટલે કે હપ્તો જનરેટ થઈ ગયો છે, ટૂંક સમયની અંદર હપ્તો આવી જશે અને સાથે સાથે છઠ્ઠા હપ્તાની કોલમ પણ આવી ગઈ છે એટલે કે છઠ્ઠો હપ્તો પણ મળી જશે। અહીંયા તમારે એવું નથી કે તમને પાંચમો હપ્તો નથી મળ્યો હજી સુધી તો આ ખેડૂતને છઠ્ઠો હપ્તો નહીં મળે। આ ખેડૂતને પાંચમો અને છઠ્ઠો બંને હપ્તો 1 મહિનાની અંદર પણ મળી શકે છે, કંઈક બેંકના પ્રોબ્લેમના હિસાબે હપ્તો મળવામાં લેટ થઈ શકે છે એટલે કે તમારો આધાર નંબર જે બેંક સાથે લિંક હશે એ બેંકની અંદર તમારો હપ્તો જમા થઈ જશે। અહીં જોઈ શકો છો પહેલાં 3 હપ્તા રાજકોટ ડિસ્ટ્રિક્ટમાં, પછી HDFCમાં જમા થયા, હવે આ હપ્તો પણ HDFCમાં જમા થશે અથવા તો છેલ્લે જે લેટેસ્ટ ખાતું તમે અપડેટ કરેલું હોય તેની અંદર જમા થશે એટલે પાંચમો હપ્તો FTOની મેસેજ આવે છે એટલે ટૂંક સમયની અંદર જમા થઈ જશે અને છઠ્ઠો હપ્તો પણ ટૂંક સમયની અંદર મળી જશે। તો મિત્રો, ખેડૂતોને કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ છઠ્ઠા હપ્તાની રકમ છે તે મળવાની શરૂઆત થઈ ગઈ છે, તમે પણ ચેક કરી લ્યો। અહીંયા ટોટલ તમામ વિગત આપેલી છે સાઇડ ઉપર, તેનો પણ તમે અભ્યાસ કરી શકો છો। મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।